જો કેટલી બધી પબ્લિક છે મંદિરમાં. બહુ જ રવિવારના દિવસે ટાઈમ રાખેલો છે ઉપર. ટાઈમ થશે ને એટલે આવી જાય પાણી. તો ફ્રેન્ડ્સ જો વિનાયક હોટલ પહોંચી ગયા છે હવે, તો જઈએ અંદર. હેલો ગાઈસ, વેલકમ બેક ટુ અવર ન્યુ બ્લોગ. તો ફ્રેન્ડ્સ આજે અમે ફ્રેન્ડશિપ ડે ના દિવસે નીકળી ગયા છે. તો બધાને અમારા તરફથી હેપી ફ્રેન્ડશિપ ડે. હેપી ફ્રેન્ડશિપ ડે. અમારા મિત્રો આવ્યા છે બધાને ભાઈ ફ્રેન્ડશિપ ડે. હેપી ફ્રેન્ડશિપ ડે ભાઈઓ. ફ્રેન્ડશિપ ડે, હેપી ફ્રેન્ડશિપ ડે. જે ભાઈઓ બધા ગયા છે એમને પણ હેપી ફ્રેન્ડશિપ ડે. તો આજે અમે જવાના છીએ વોટરફોલ જોવા માટે, સુનસર વોટરફોલ. ઓકે, તો ફ્રેન્ડ્સ તમે અમારો જે આગળ શોર્ટ અપલોડ કર્યો છે અમે તે સ્પેશિયલ આજે જવાના હતા તો એના માટે અમે કપડાની ખરીદી કરવા ગયા હતા ખેડ બ્રહ્મા. તો એ શોર્ટ જોયો છે, જોઈ લેજો. ના જોયો તો જોઈ લેજો. તો અમે નીકળીએ છીએ. આમ તો ઘરથી ક્યારના નીકળી ગયા હતા. આ વચ્ચે સારું લોકેશનની ઇન્ટ્રો લેવા ઉભા રહ્યા છીએ. તો વરસાદની પણ તૈયારી થઈ ગઈ છે. જો રીમઝીમ છાંટા ચાલુ થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ તમે ચેનલમાં ફર્સ્ટ વાર હોય તો તમે ચેનલને લાઈક, કોમેન્ટ એન્ડ જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બ્લોગ એન્ડ સુધી જોજો, બહુ મજા આવશે. ફર્સ્ટ વાર જ જઈએ છીએ અમે વોટરફોલ જોવા માટે. તો ચલો જઈએ. થોડા વ્યૂઝ બતાવીશું રસ્તામાં. શું કેવું જીગા? મજા કરાઈ? હા, મજા કરી. લેટ્સ ગો. તો ફ્રેન્ડ્સ જો તમને રસ્તાનો દેખાતો હશે. ચોમાસામાં ફરવાની મજા જ આ કઈ અલગ છે. કારણ કે બધી જ જગ્યાએ ગ્રીનરી જોવા મળતી હોય. ગ્રીનરી. તો ફ્રેન્ડ્સ અમે સુનસર પહોંચી ગયા છીએ. તો તમને વોટરફોલ જોવા માટે જોરદાર એક વસ્તુ બતાવીએ. થોડું પોપટ જેવું થઈ ગયું છે. જોવા તમે વોટરફોલ જોવા આવ્યા છીએ પણ વોટર જ નથી. તો ફ્રેન્ડ્સ આટલો દૂરથી આવ્યા અને અહીંયા પાણી જ નથી. જેની મજા લેવા આવ્યા હતા હવે ક્યાં કરે. વાંધો નહીં, ટેન્શન નહીં. નેક્સ્ટ પાડીએ છીએ પાણી, ટેન્શન ના. પબ્લિક તો જો તમે પબ્લિક ઘણી બધી આવી જાય, વેઇટિંગ કરે છે ઘણા. વેઇટિંગ પડશે થોડું. વરસાદ આવી જાય અને ફટોફટ વોટરફોલ ચાલુ થઈ જાય. ટાઈમ રાખેલો છે ઉપર. ટાઈમ થશે ને એટલે આવી જાય પાણી. ચાલ ચૂટા. તો ફ્રેન્ડ્સ પાણી તો છે પણ ઇનવિઝિબલ છે, દેખાતું નહીં તમને. કાલના કે પાણી તો ફૂલ છે. આખા પલળી ગયા છે પણ તમને જો નહીં દેખાય તમને. જો પલળી ગયા છે, જો આ બંને પલળી ગયા છે, જો પણ નહીં દેખાય તમને. સુકાવા બેઠા છે. જે જોવા આવ્યા હતા પાણી ધોધ પડતો હશે. અમે વિચાર્યું હતું, થિંકિંગ કેવી હતી અમારે, તમે જુઓ પાણી પડતું હશે, અમે નાહીશું, કપડા બપડા લાયા નથી પણ નાહીશું ને બધા વિચાર કરીને જ આવ્યા હતા. તો ફ્રેન્ડ્સ પાણી તો છે નહીં તો ફોટોગ્રાફી તો કરીએ. ફોટોગ્રાફી કરી ખાસી કરી. જો આ પોઝ માટે જ ઉભું છે. જો ફ્રેન્ડ જેટલી બધી પબ્લિક આવી હતી બધી પાછી જાય છે. જો કારણ કે અહીંયા પાણી જ નથી. વોટરફોલ છે પણ પાણી આજે ચાલુ નહીં. થોડું વરસાદ પડ્યો નહીં બરોબર એટલા માટે છે નહીં પાણી. ચલો ફોટોગ્રાફી તો પતી ગઈ છે. હવે નીકળીએ છીએ અહીંયાથી. પાછળ જો કોક આયા છે લોકો બહારથી. અખિલ ફોટો બહાર છે એમનો. ફોટો શૂટિંગ તો બહુ જ મસ્ત થઈ ગઈ છે. લોકોને પણ પાડી આપ્યા ફોટા, મારા પણ પાડ્યા. બસ એક કમીરી ખાલી પોણી. ધોધ પડતો હશે એમ વિચારી ના હતા પણ ધોધ પડતો જ નથી. બીજી વખત આવશું, નેક્સ્ટ વાર તમને ધોધ બતાવશું. અહીંયા બહુ જોવા લાગવા છે. અહીંયા અઠવાડિયા પહેલા જ ચાલુ હતું. ગયા રવિવારે પાણી ચાલુ હતું અહીંયા પણ અત્યારે શું ખબર સુકાઈ ગયું કદાચ. વરસાદ પડ્યો નથી અઠવાડિયાથી, ચાલુ નથી ધોધ. નેક્સ્ટ વાર આવશું તમને બતાવશું સારો એવો ધોધ. તો ફ્રેન્ડ ચલો અહીંયાથી રજા લઈએ છીએ. સુનસરથી ધોધ વોટરફોલ તો બહુ જ મજા આવી ગઈ. બહુ જ
ખૂબ મજા આવી ગઈ. મૂડ ઓફ થઈ ગયું કારણ કે યાર સમજો તમે પાણી જ નતું વોટરફોલ જે જોવા આવ્યા હતા પણ પાણી જ ના હોય તો ભૂખ લાગી ગઈ ઉપરની બરોબર. ચલો ભૂખ લાગી છે ક્યાંક જઈને નાસ્તો બાસ્તો કરીએ. તો ફ્રેન્ડ્સ અમે ત્યાં સુનસર ગયા હતા. ત્યાં તો વોટરફોલ પાણી હતું નહીં એટલે પછી નવું લોકેશન સાબલી મહાકાળી મંદિરે આવ્યા છે. અહીંયા તમે જુઓ દર્શન કરવા માટે. પાછળ કેટલી બધી પબ્લિક છે મંદિરમાં. બહુ જ રવિવારના દિવસે શ્રી મહાકાળી મંદિર સાબડી અહીંયા છે અમારા નજીક થાય 30 કિલોમીટર એપ્રોક્સ 40 કિલોમીટર આસપાસ. તો પબ્લિક દર રવિવારે આટલી જ પબ્લિક મેળા જેવું થઈ ગયું છે. અત્યારે તમે જુઓ પાછળ બહુ ભૂખ લાગી હતી પણ અહીંયા જુઓ પ્રસાદી મળી જાય ગોળના સ્વરૂપે. કંઈ ખાધું નથી સવારનું જે થોડું પેટમાં ગયું પછી ખાઈએ છીએ ક્યાંક ખાઈએ છીએ. પાછળ જો તમે કેટલી બધી ભીડ છે. પાછળ જો તમે ભીડ કેટલી બધી છે. રવિવાર છે એક્સપેક્ટ નતું કર્યું કે આટલી બધી ભીડ હશે. તો ફ્રેન્ડ્સ દર્શન કરીને આવી ગયા છે. જઈએ ક્યાંક નાસ્તો બાસ્તો કરીએ. બરાબર. તો ફ્રેન્ડ્સ જો વિનાયક હોટલ પહોંચી ગયા છે હવે. તો જઈએ અંદર. થોડો નાસ્તો સવારનું જમી લઈએ. જમવું જ છે. સવારનું ખાધું નથી તે વાત કરી. જમી લઈએ થોડું. બરોબર ચલો. અત્યારે અમે વિનાયક હોટલેથી જમી લીધું છે. ત્યાંથી બહાર આવ્યા. હવે વિચાર્યું કે હવે અહીંયા વ્લોગ એન્ડ કરી દઈએ. તો friends, આ વ્લોગને અહીં જ end કરીએ. તો ફ્રેન્ડ્સ તમે જો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ના ગમ્યો હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. ઓકે તો બરોબર જ છે. તો ફ્રેન્ડ મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય.